ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર। તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન। વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, યુથ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે। ધોરણ 11 કોમર્સ વિષય આંકડાશાસ્ત્રમાં આજે આપણે ચેપ્ટર નંબર 4 પ્રસારમાન ભણી રહ્યા હતા અને પ્રસારમાનમાં આપણે સ્વાધ્યાય 4ના સેક્શન બી ના દાખલાઓ આજે આપણે જોવા જઈ રહ્યા છીએ। કારણ કે આગળ આપણે જોયું હતું સ્વાધ્યાય 4 સુધીના બધા જ દાખલાઓ ગણ્યા હતા, તો હવે સ્વાધ્યાય 4માં સેક્શન બી ના દાખલાઓની જો વાત કરીએ તો આપણને પહેલા 5 પ્રશ્નો થિયરી પ્રશ્ન આપ્યા છે, તે ગણવાની જરૂર નથી। ત્યારબાદ સેક્શન બી માં છઠ્ઠો દાખલો આપણને આપ્યો છે, ધ્યાન આપો તો દાખલા નંબર 6। અહીંયા સ્વાધ્યાય 4 સેક્શન બી દાખલા નંબર 6 માં ધ્યાન આપો તો શું આપ્યું છે, તો કે વ્યાસ આપેલા છે 20 અને 120। વ્યાસ શું આપેલા છે 20 અને 120 અને તેના આધારે પાઇપની સંખ્યા આપેલી છે અને આપણે પાઇપના વ્યાસનો વિસ્તાર મેળવવાનો છે। તો વ્યાસ પેજ નંબર આપણને દાખલા નંબર 6 પેજ નંબર આપણને આપેલા છે 166 પર। તો વ્યાસ પાઇપના વ્યાસ તો XH બરાબર 120, XL બરાબર 20। તો આપણે વિસ્તાર મેળવવાનો છે, તો R બરાબર XH માઇનસ XL 120 માઇનસ 20 બરાબર R બરાબર કેટલા આવશે, તો કે 20 સેન્ટીમીટર। R બરાબર કેટલા આવશે, સોરી 100 સેન્ટીમીટર। 120 માંથી 20 બાદ કરો એટલે કેટલા આવશે, 100 સેન્ટીમીટર। જો આપણને આપ્યું છે વ્યાસ કેટલો આપ્યો છે, તો કે 20 થી 40, 40 થી 60, 60 થી 80, 80 થી 100, 100 થી 120 આ રીતે આપણને વ્યાસ આપેલો છે। પરંતુ સૌથી વધુ આપણે પાઇપનો વ્યાસનો વિસ્તાર મેળવવાનો છે, એટલે 120 માઇનસ 20 બરાબર કેટલા થઈ જશે, 100। ત્યારબાદ આગળ જો આપણે વાત કરીએ તો આપણને શું આપ્યું છે, તો કે એક આવૃત્તિ વિતરણનો 25મો અને 75મો શતાંશક આપેલા છે। તો જો વાત કરીએ તો દાખલા નંબર 7 પેજ નંબર એ જ 166। તો આપણને શું આપ્યું છે, તો આપણને કંઈક આવું આપ્યું છે કે એક આવૃત્તિ વિતરણનો 25મો અને 75મો શતાંશક કયા કયા છે, તો કે 25મો શતાંશક એટલે P25 બરાબર આપણને આપ્યા છે 72.18 અને P75 બરાબર 103.99। 72.18 અને P75 બરાબર 103.99। હવે આપણને શું મેળવવાનું કહ્યું છે એની અંદર વાત કરીએ તો આપણને એવું કહ્યું છે આ માહિતી પરથી ચતુર્થક વિચલન મેળવો। અને ચતુર્થક વિચલન માટે જો આપણે જોઈએ તો P25 બરાબર Q1 બરાબર 72.18, P75 બરાબર Q3 બરાબર 103.99। તો QD બરાબર શું આવશે, તો કે Q3 માઇનસ Q1 ભાગ્યા 2 બરાબર આપણે શું કરવાનું થશે, તો કે 103.99 માઇનસ 72.18 ભાગ્યા 2 બરાબર જો 103.99 માઇનસ 72.18 કરશો એટલે કેટલા થઈ જશે, તો કે 31.81 ભાગ્યા કેટલા કરવાના થશે, 2। 31.81 ભાગ્યા 2 તો QD બરાબર 15 ને કેટલા થઈ જશે, તો કે 15.905 એટલે 15.91 આપણે લખી શકીએ। 15.91 આપણે લખી શકીએ। આ આપણા માટે શું થઈ ગયું, QD। હવે આગળ આપણે વાત કરીએ તો 7મો દાખલો પૂરો થઈ ગયો। 8મા દાખલામાં જોઈએ તો એક સમૂહના 7 વિદ્યાર્થીઓના 25 ગુણની કસોટીમાં મેળવેલા ગુણ અનુક્રમે કેટલા છે, તો કે 20, 20, 20 એવી રીતે આપેલા છે। તો દાખલા નંબર 8 પેજ નંબર 166 ગુણ x બરાબર કેટલા આવશે, તો કે 7 વખત 20
બરાબર 140. તો પહેલા તો x બાર લઈએ તો સિગ્મા x ના છેદમાં n બરાબર 140 ભાગ્યા 7. તો x બાર બરાબર કેટલા ગુણ થશે તો કે 20 ગુણ. x બાર બરાબર કેટલા ગુણ થશે તો કે 20 ગુણ. હવે જો આગળ આપણે વાત કરીએ તો આપણે પ્રમાણિત વિચલન મેળવવાનું છે અને પ્રમાણિત વિચલન માટે જો આપણે વાત કરતા હોઈએ તો 7 વિદ્યાર્થીઓ છે તો અહીંયા આપણે x માઇનસ શું લઈશું x બાર 0 0 0 અને x માઇનસ x બાર નો સ્ક્વેર એ પણ શું આવશે દરેક વખતે 0. તો s બરાબર વર્ગમૂળમાં સિગ્મા x માઇનસ x બાર આખાનો સ્ક્વેર છેદમાં n બરાબર 0 ભાગ્યા 7 આખાનું વર્ગમૂળ. તો s બરાબર શું આવશે 0 ગુણ. s બરાબર શું આવશે 0 ગુણ. આ આપણને દાખલા નંબર કયો આપેલો છે 8. દાખલા નંબર કયો આપેલો છે 8. ત્યારબાદ દાખલા નંબર 9 ની વાત કરીએ તો પેજ નંબર 166 પર દાખલા નંબર 9 ની વાત કરીએ તો સરેરાશ વિચલન શોધવાનું કહ્યું છે જેમાં x શું આવશે તો કે -1 0 અને 4 -1 0 અને 4. તો હવે જો -1 થી આપણે સ્ટાર્ટ કરવું હોય અવલોકનની સરેરાશ વિચલન મેળવવું હોય તો પહેલા તો ટોટલ કરવું પડશે 3. તો x બાર બરાબર સિગ્મા x ના છેદમાં n બરાબર 3 ભાગ્યા 3. તો x બાર બરાબર કેટલા આવશે તો કે 1. x બાર બરાબર અવલોકનને આધારે કેટલા આવશે તો કે 1. હવે જો આગળ આપણે વાત કરીએ તો શું મેળવવાનું કહ્યું છે સરેરાશ વિચલન. અને સરેરાશ વિચલન મેળવવા માટે આપણે શું કરવું પડશે તો કે x માઇનસ x બાર અને x માઇનસ x બાર કરીએ એટલે -1 બરાબર -2 0 -1 બરાબર -1 અને 4 -1 બરાબર 3 બરાબર 0. તો હવે x માઇનસ x બાર માનાંકમાં તો 2 1 ને 3 ટોટલ કેટલા થઈ જશે 6. તો md બરાબર શું આવશે તો કે સિગ્મા માનાંકમાં x માઇનસ x બાર છેદમાં n બરાબર 6 ભાગ્યા 3. તો md બરાબર કેટલા આવશે તો કે 2. md બરાબર કેટલા આવશે 2. તો આ આપણા માટે શું થઈ ગયું તો આ આપણા માટે થઈ ગયો દાખલા નંબર 9 પેજ નંબર 166 પરનો સેક્શન બી નો દાખલો. હવે આગળ જો આપણે વાત કરીએ તો આપણને શું આપેલું છે તો સેક્શન સી માં અમુક દાખલાઓ આપેલા છે જે આપણે ગણવાનું સ્ટાર્ટ કરીએ તો સેક્શન સી ના સ્વાધ્યાયમાં સેક્શન સી ના દાખલાઓમાં જો આપણે જોઈએ તો પહેલો જ દાખલો આપણને આપેલો છે વિસ્તાર અને વિસ્તારાંક મેળવો. અવલોકનો કયા કયા છે તો કે દાખલા નંબર 5 માં જોવાનું છે કારણ કે 1 થી 4 થિયરી પ્રશ્ન છે. તો દાખલા નંબર 5 માં ધ્યાન આપો તો દાખલા નંબર 5 માં શું આપેલું છે તો કે અવલોકનો આપણને આપેલા છે 6 11 -3 0 અને 8. 6 11 -3 0 અને 8. તો xh બરાબર 11 xl બરાબર -3. તો r બરાબર શું આવશે xh xl બરાબર 11 -3 બરાબર શું આવશે 11 + 3. તો r બરાબર કેટલા આવશે 14. r બરાબર કેટલા આવશે 14. હવે આપણે શું જોવાનું છે તો હવે આપણે જોવાનું છે વિસ્તારાંક. વિસ્તારાંકની જો વાત કરીએ તો વિસ્તારાંક = xh xl છેદમાં xh + xl બરાબર 11 -3 છેદમાં 11 + -3 બરાબર કેટલા થશે તો કે 14/8. તો વિસ્તારાંક કેટલો આવશે તો કે વિસ્તારાંક આપણને મળશે 1 પોઈન્ટ. કારણ કે 14/8 આપણે કેટલા કરવાના છે 8. 14/8 કેટલા કરીએ છીએ 8. કારણ કે માઇનસ શું થઈ ગયું છે પ્લસ. તો 1.75 આ આપણો શું આવશે વિસ્તારાંક. તો વિદ્યાર્થી મિત્રો આપણે સેક્શન બી માં 6ઠો 7મો 8મો 9મો દાખલો ગણ્યા અને સેક્શન સી નો એક દાખલો દાખલા નંબર 5 ગણ્યા. હવે પછીના વિડીયો ભાગમાં આપણે જ્યારે મળશું ત્યારે સેક્શન સી ના આગળના દાખલાઓ ગણીશું. તો આગળના દાખલાઓ સમજવા અને શીખવા માટે અમારી YouTube ચેનલ યુથ એજ્યુકેશન સાથે જોડાયેલા રહો અને જોતા રહો અવનવા વિડીયો. થેન્ક યુ.